હેલો સ્ટુડન્ટ્સ, આ વિડીયોમાં આપણે જોઈશું કે પાયથન લેંગ્વેજમાં કામ કરવા માટે વિઝ્યુઅલ સ્ટુડિયો કોડ કરીને જે એક ડેવલપમેન્ટ એન્વાયરમેન્ટ આવે છે એ કઈ રીતે સેટઅપ કરી શકાય અને બેઝિક પાયથનનો કોડ કઈ રીતે રન કરી શકાય. સૌથી પહેલા આપણે ગૂગલમાં આપણે લખીશું વિઝ્યુઅલ સ્ટુડિયો કોડ. ઓકે, આ મશીનમાં આ સોફ્ટવેર હજુ સુધી સેટઅપ કરેલું નથી, સો એકદમ ફ્રેશ પ્રોસેસ છે. તમારા પીસીમાં પણ આ જ રીતે તમારે ફોલો કરવાની થશે. ડાઉનલોડ ઓપ્શનમાં અહીંયા જઈશું, સેકન્ડ લિંક છે. ઓકે, તો અહીંયા 3 ઓપ્શન આપણી પાસે છે, વિન્ડોઝ, લિનક્સ ઓર મેક. આપણી સિસ્ટમ અહીંયા વિન્ડોઝ છે, સો વિન્ડોઝ ઇન્સ્ટોલર 64 બીટ આપણે અહીંયા સિલેક્ટ કરવાનું છે. આઈ થિંક બાય ડિફોલ્ટ આ બટનમાં ઇન્સ્ટોલર જ ડાઉનલોડ થશે, સો અહીંયા આપણે ક્લિક કરીશું. ઓકે, સો ડાઉનલોડ થાય છે. 89 MB એની સાઇઝ છે. રન કરીએ એને. I accept the agreement. નેક્સ્ટ બટન. અહીંયા લાંબો પાથ જે છે જેમાં ઇન્સ્ટોલ થાય છે એની બદલે સી ડ્રાઈવ ડાયરેક્ટ ઇન્સ્ટોલ કરી. નેક્સ્ટ બટન. નેક્સ્ટ બટન. ક્રિએટ a desktop icon. Add open with code action to Windows Explorer file context menu. આમાં ખરું કરવાનું છે, બહુ યુઝફુલ ઓપ્શન છે આ. Open with code action to Windows Explorer directory context menu. ઓકે, અહીંયા પણ ખરું કરવાનું છે. એડ ટુ પાથ ખરું કરેલું જ છે. નેક્સ્ટ એન્ડ ધેન ઇન્સ્ટોલ. ઓકે, તો સી ડ્રાઈવમાં ડાયરેક્ટલી માઇક્રોસોફ્ટ VS કોડમાં ઇન્સ્ટોલેશન આપણું થઈ જશે. પાથ નાનો હોય તો ટાઈપ કરવો ઈઝી પડે, એટલા માટે આપણે સી ડ્રાઈવમાં ડાયરેક્ટ ઇન્સ્ટોલ કરેલું છે. અધરવાઇઝ ડિફોલ્ટ આપેલા પાથમાં કંઈ પ્રોબ્લેમ નથી. લોન્ચ વિઝ્યુઅલ સ્ટુડિયો કોડ ઓપ્શન અહીંયા ટિક કરેલું છે. ફિનિશ પ્રેસ કરીએ એટલે વિઝ્યુઅલ સ્ટુડિયો કોડ આપણને અહીંયા ફર્સ્ટ ટાઈમ રન થયેલું બતાવશે. ડાર્ક મોડર્ન એન્વાયરમેન્ટ આપણે સિલેક્ટ કરીએ, બાય ડિફોલ્ટ જે આપેલું છે. મેક્સિમાઇઝ કરીએ વિન્ડોને. હવે અહીંયા વેલકમ સ્ક્રીનમાં થોડા સજેશન આપેલા હશે, તમારે રીડ કરવા હોય તો તમે લેટર ઓન રીડ કરી શકો છો. આને હું ક્લોઝ કરીશ. અહીંયા એક ફોલ્ડર ઓપન કરવાની ફેસિલિટી છે, અને સેકન્ડ છે ઓપન વર્કસ્પેસ ફ્રોમ ફાઇલ. ઓકે, ઓકે, ઓપન ફોલ્ડર. અહીંયા આપણે જઈશું ઓપન ફોલ્ડર. લાસ્ટ ટાઈમ આપણે કોડ બનાવેલો હતો, ફોલ્ડરને ઓપન કરીશું. હવે અહીંયા ટ્રસ્ટ કરવાનું બટન તમને આવશે કે આ ફોલ્ડરમાં જે પણ કંઈ છે, યુ ટ્રસ્ટ ધ ઓથર્સ ઓફ ધીસ ફાઇલ્સ, યસ કરી દેવાનું છે. હવે આ જે ફોલ્ડર ઓપન કર્યું આપણે, એમાં જેટલી ફાઇલ હશે તે લેફ્ટ સાઈડ અહીંયા બતાવશે. એની ઉપર સિંગલ ક્લિક કરવાથી ફાઇલ ઓપન થઈ જશે. તો ધીસ ઇઝ અ વેરી ઇઝી ઇન્ટરફેસ, બરાબર છે, ફાઇલ ઓપન કરવા માટે. બીજી ફાઇલ હશે તો અહીંયા લિસ્ટ બતાવશે, તો ફાઇલને લોકેટ કરવી પણ ઇઝી છે. ઓપનમાં જઈને પછી લોકેટ કરીએ એની બદલે અહીંયા લિસ્ટ બતાવેલું હશે. જ્યારે મોટા પ્રોજેક્ટમાં કામ કરતા હોય, ઘણી બધી ફાઇલ્સ આપણા પ્રોજેક્ટમાં હોય, થોડી લાઇબ્રેરીઝ પણ હોય, તો એવા સમયે આ ટાઈપનું ડેવલપમેન્ટ એન્વાયરમેન્ટ હોવું
ખૂબ જ જરૂરી છે. હવે અહીંયા જ્યારે test01.py ફાઇલ ઓપન આપણે કરી તો પહેલી વખત આ એડિટરમાં પાયથન ફાઇલ ઓપન થઈ. એના લીધે અહીંયા એક સજેશન આવે છે, ડુ યુ વોન્ટ ટુ ઇન્સ્ટોલ રિકમેન્ડેડ પાયથન એક્સટેન્શન ફ્રોમ માઇક્રોસોફ્ટ ફોર પાયથન લેંગ્વેજ? તો એમાં યસ કરવાનું છે. ઇન્સ્ટોલ બટન અહીંયા આપેલું છે, ઇન્સ્ટોલ કરી નાખવાનું છે. આ એક્સટેન્શનને થોડી વાર લગાડશે. આ એક્સટેન્શનના લીધે આ જે એન્વાયરમેન્ટ છે VS કોડ, જેને શોર્ટમાં કહેવામાં આવે છે, વિઝ્યુઅલ સ્ટુડિયો કોડને શોર્ટમાં VS કોડ અથવા કોડ, ખાલી કોડ તરીકે પણ કહેવામાં આવે છે. તો VS કોડમાં પાયથન ફાઇલ સાથે કામ કરવાની કેપેબિલિટીઝ આ એક્સટેન્શન આપે છે. ઓકે, ક્રિએટ એ પાયથન ફાઇલ આપણી પાસે છે જ. સો અહીંયા જે ઓપ્શન આપે છે એ આપણે અત્યારે જરૂર નથી. સો આને ફરીથી હું ક્લોઝ કરીશ. ઓકે, હવે રન મેનુમાં જાઓ. ઓકે, પાયથન ડિબગ કરવાની કઈ જરૂર નથી. ડિબગિંગ હમણાં જોઈએ આપણે. રાઈટ ક્લિક કરીશું. રન પાયથન કરીને એક ઓપ્શન છે, રન પાયથન ફાઇલ ઇન ટર્મિનલ. એ ઓપ્શન આપણે એમાંથી સિલેક્ટ કરીશું. તો આપણા પ્રોગ્રામનું જે આઉટપુટ હતું 2 + 3 that is 5, એ આઉટપુટ અહીંયા આપણને દેખાશે. ઓકે, 2 + 3 = 5. ઓકે, તો આ રીતે આપણે પાયથનની કોઈ પણ ફાઇલ VS કોડના એન્વાયરમેન્ટમાં રન કરી શકીએ છીએ. જો આ ફાઇલમાં કોઈ એરર હશે તો નીચે બતાવશે. સપોઝ અહીંયા આ રીતનું આપણે એરર વાળું કામ કરીએ, રાઈટ ક્લિક, રન પાયથન ફાઇલ ઇન ટર્મિનલ, તો અહીંયા બતાવશે હવે આ એરર છે. ઓકે, એરર નથી તો એ કેસમાં ફાઇલ પ્રોપરલી રન કરીને એનું આઉટપુટ અહીંયા ડિસ્પ્લે થશે. ઓકે, તો એરર રીડ કરીને સમજવી એ પ્રોગ્રામર તરીકે આપણું કામ રહેશે જ્યારે ફાઇલ રન ના થાય ત્યારે. ઓકે, લાઈન નંબર ને હાઇલાઇટ કરીને તમને બતાવે છે ભાઈ જો અહીંયા કઈ પ્રોબ્લેમ લાગે છે, પછી તમારો એક્સપિરિયન્સ કે ભાઈ આ બ્રેકેટ નથી તો ત્યાં બ્રેકેટ એડ કરીએ. ઓકે, તો નેક્સ્ટ હતું that was debug ઓપ્શન. બરાબર છે, અહીંયા સ્ટાર્ટ ડિબગિંગ ઓપ્શન નોર્મલી લેબ યુઝેજમાં આવશે નહીં, છતાં જોઈએ. અહીંયા ડબલ ક્લિક કરીશું, આપણે એક સિંગલ ક્લિક કરીશું 3rd નંબરની લાઈન પર. ઓકે, પછી અહીંયા થોડો વધારાનો કોડ પણ હું લખું છું, x y. અહીંયા આપણે XY માં રાખીએ 4 અને 5. અહીંયા હું લખીશ x + y. આવો એક સિમ્પલ પ્રોગ્રામ આપણે એક્ઝિક્યુટ કરીએ છીએ. અને આ પ્રિન્ટ x + y છે ત્યાં પણ આ રીતનું લાલ ટપકું સ્ટાર્ટ કરી દઈશું. ફાઇલને સેવ કરું છું. હવે અહીંયા રન નથી કરતો હું પ્રોગ્રામને, સ્ટાર્ટ ડિબગિંગ ઓપ્શન છે એ આપણે સિલેક્ટ કરીશું. અહીંયા પાયથન ફાઇલ છે, ઓકે, એ ઓપ્શન સિલેક્ટ કરીશું. ઓકે, તો એના લીધે શું થશે, તો ફર્સ્ટ રેડ કલરનું ડોટ છે એ હવે હાઇલાઇટેડ છે. એનો મતલબ એ થશે કે પ્રોગ્રામ રન કરવામાં આવેલો છે અને આ રેડ ડોટ જે છે ત્યાં અત્યારે પ્રોગ્રામ સ્ટોપ થયેલો છે. એ પર્ટિક્યુલર જગ્યાએ કયા વેરિયેબલની અંદર કઈ વેલ્યુ રહેલી છે તમને લેફ્ટ સાઈડ અહીંયા બતાવે છે. A માં 2 છે, B માં 3 છે.
એક્સ અને વાય સુધી અત્યારે આપણું એક્ઝિક્યુશન પહોંચ્યું જ નથી, એટલે એની વેલ્યુ અહીંયા બતાવતી નથી. હવે રનમાં જઈને એક સ્ટેપ આગળ જવું છે, તો કન્ટિન્યુ કરીને એક ઓપ્શન છે આપણી પાસે, F5 કી પણ પ્રેસ કરી શકાય. તો કન્ટિન્યુ ઓપ્શન સિલેક્ટ કરશો તો એક્ઝિક્યુશન ત્યાંથી આગળ જશે. તો નેક્સ્ટ આવી રીતે બ્રેક પોઈન્ટ કહેવાય છે ને, બ્રેક પોઈન્ટ ઉપર આવશે એક્ઝિક્યુશન, ત્યારનું સ્ટેટસ વેરિયેબલનું અહીંયા લેફ્ટ સાઈડ હવે ડિસ્પ્લે થશે. એ અને બી હતા, એક્સ અને વાય નવા એડ થયા છે, જેમાં 4 અને 5 વેલ્યુ છે. તો ડીબગ ઓપ્શનથી આપણને ડીબગ અને બ્રેક પોઈન્ટ આ ફેસિલિટીથી આપણને એ ફાયદો થશે કે પર્ટિક્યુલર સમયે એક્ઝિક્યુશન સ્ટોપ કરીને સ્ટેટસ આપણે જોઈ શકીએ છીએ પ્રોગ્રામના વેરિયેબલનું, અને એનાથી કંઈ આપણને લાભ થતો હોય મોનિટરિંગ કરવાથી કે ભાઈ મારા કોડમાં કંઈ પ્રોબ્લેમ છે તો હું સોલ્વ કરું, કે બીજો કોઈ પ્રોબ્લેમ લોજિકલ કે એવો કંઈ હોય તો સોલ્વ કરી શકાય, એ એક્સરસાઇઝ કરી શકાય. તો આ ડિબગિંગ થયું. નોર્મલી લેબ રૂટીનમાં પાયથન લેંગ્વેજ શીખો ત્યારે ડિબગિંગના ઓપ્શનની નોર્મલી જરૂર હોતી નથી, બટ આપણને ખબર હોવી જોઈએ. તો આ VS કોડમાં કઈ રીતે પાયથન નું કોડિંગ કરવું એના વિશેની વાત થઈ. ઓકે, ટર્મિનલ જે છે એને તમારે રન કરવું હોય તો કંટ્રોલ પ્લસ આ રીતની કી છે જે 1 ની બાજુમાં હોય છે એ પ્રેસ કરી શકાય છે, અને ટર્મિનલને તમે કોઈ પણ સમયે ડિસેબલ અથવા એનેબલ આ એન્વાયરમેન્ટમાં કરી શકો આ રીતે. ઓકે, અત્યારે હું એક પર્ટિક્યુલર શોર્ટકટ કી પ્રેસ કરું છું એટલે હાઈડ થાય છે ટર્મિનલ અને પાછું ડિસ્પ્લે થાય છે. ઓકે, આ એન્વાયરમેન્ટને ક્લોઝ કરીએ તો ઇન્સ્ટોલેશન વખતે આપણે જે ઓપ્શન સિલેક્ટ કરેલા હતા એ પણ અત્યારે જોઈ લઈએ. રાઈટ ક્લિક જ્યારે તમે કોઈ ફોલ્ડર ઉપર કરશો, આ ડિફોલ્ટ ઓપ્શન છે એમાં શો મોર ઓપ્શન્સમાં જશો તો ઓપન વિથ કોડ કરીને ઓપ્શન આવશે, એ સિલેક્ટ કરશો તો જ્યારે VS કોડ ઓપન થશે ત્યારે આ ફોલ્ડર ઓટોમેટિક ઓપન કરેલું જ હશે અને એની ડિફોલ્ટ જે સ્ટેટ ફાઇલ છે તમને ઓપન કરીને આપશે. ઓકે, હવે ફોલ્ડરની અંદર છીએ, આ ફોલ્ડરને આપણે ઓપન કરવું છે VS કોડમાં, તો રાઈટ ક્લિક કરીને વધારાના ઓપ્શનમાં જ્યારે જઈએ તો ઓપન વિથ કોડ ઓપ્શન અહીંયા દેખાશે. તો આ રીતે પણ આપણે આ ફોલ્ડરને ઓપન કરી શકીએ છીએ. અત્યારે અહીંયા એક જ ફાઇલ છે, પણ અહીંયા ઘણી બધી ફાઇલ હોય ત્યારે એ બધી ફાઇલમાં કામ કરવું ખૂબ જ ઈઝી થઈ જાય છે. સપોઝ લેબમાં 50 પ્રોગ્રામ આપેલા હોય, પર્ટિક્યુલર એક યુનિટમાં 10 પ્રોગ્રામ હોય તો 10 પ્રોગ્રામ અહીંયા તમને ડિસ્પ્લે થાય, ફટાફટ ઓપન કરી શકાય, ક્લોઝ કરી શકાય, ઘણા બધા ઓપ્શન છે અહીંયા. જ્યારે મલ્ટિપલ ફાઇલ હોય ત્યારે તમને આ બધા ઓપ્શન કામમાં આવે કે બધી ફાઇલ ક્લોઝ કરી નાખો, બધી ફાઇલ ક્લોઝ કરો પણ અત્યારની ફાઇલ ઓપન રાખો. તો એવા ઘણા બધા ઓપ્શન છે. અહીંયા બધા ઓપ્શન ડિસ્ક્રાઇબ કરવા પોસિબલ પણ નથી, પણ બધા મેનુના ઓપ્શન તમે જોઈ શકો છો. કોઈ પણ ડાઉટ હોય તો કમેન્ટમાં લખી શકો છો. તો આ VS કોડ એડિટરમાં કઈ રીતે પાયથન લેંગ્વેજનું કામ કરી શકાય એ આપણે જોયું.